મને ફસાવવાની તારી સૌથી મોટી ચાલ છે, પણ હું એમાં નહીં ફસાવું. હું અહીંથી ઊભો નથી થવાનો, જા. અરે સોરી સોરી, આ તમે માનો છો એવું નથી. અચ્છા તો આ બધું શું છે? અરે એ તો એવું હતું ને દાદા, કે હું આ હોલ સાફ કરતો હતો ને, એટલે જે જૂનો સામાન દેખાયો ને એ હું એક જગ્યાએ ભરતો ગયો. હવે એ જગ્યા ભરાઈ ગઈ એટલે પછી બીજી જગ્યાએ ભરતો ગયો. તમે કહો એમાં મારી શું ચાલ હોય? અચ્છા ઠીક છે, મને એ કે આ બધો સામાન તું કેમ ભરી રહ્યો છે? લો તમને ખબર નથી તો પછી તને શું કરવા પૂછું? દિવાળી આવી ને એટલે. દિવાળીમાં શું છે કે જૂનો સામાન હોય ને એ બધો સાફ સફાઈ કરીને ભંગારવાળાને આપી દેવાનો હોય. અને તમને પણ એ મિત્યા મિત્યા હવે તું હાથ પાર જઈ રહ્યો છે. હું કઈ બોલતો નથી, એટલું તું મનમાં આવે તેમ બોલે જાય છે. આ હું નહીં ચલાવી લઉં, સમજો? સોરી સોરી, મારો કહેવાનો એ મતલબ નહોતો. શું સોરી સોરી કર્યા કરે છે? તારો જે મતલબ હોય પણ તે મારું અપમાન કર્યું છે એ બિલકુલ ચલાવી નહીં લઉં. આની તારે સજા ભોગવવી જ પડશે. અરે દાદા, પણ મને મારી વાત કહેવાનો એક છેલ્લો ચાન્સ તો આપો, હું તમારા પગે પડું છું. તમે જે માનો છો ને એ સાચું નથી. બોલ, જલ્દી બોલ. દાદા મેં તમને જૂના સામાન ગણ્યા જ નતા. હું તો એમ કહું છું કે તમારા ધ્યાનમાં કોઈ જૂનો સામાન હોય ને જે ભંગારમાં આપી દેવાનો હોય એ મને કહો, તો હું એ કોથામાં નાખી દઉં એમ. સાચું કે છે? હા તો બાકી મારી આવી હિંમત છે કે હું તમને કંઈ એવું કહું? હા તો વાંધો નથી. દાદા એક વાત કહું કે તો તમારા ધ્યાનમાં એવો કોઈ જૂનો સામાન ખરો કે જે ભંગારમાં આપી દેવાનો હોય? તું છે ને હે દાદા, આવું કરવાનું? મેં શું કર્યું? હું માનું છું કે હું આ ઘરમાં ઘણા વર્ષોથી કામ કરું છું, એટલે તમારે મને જૂનો સમજી અને ભંગારમાં આપી દેવાનો. આ કેવી વાત કરે છે? હું શું કરવા આવું કરું? આ તારી સમજફેર છે. ના ના દાદા, મારી કોઈ સમજફેર નથી થતી. આ જૂના સામાનની વાત નીકળી એટલે તમે તરત જ કહ્યું કે તું છે ને, એટલે મને ભંગારમાં આપી દેવાનો. બસ આ તારી સમજફેર છે. હું તને એમ કહેતો હતો તું છે તો પછી મારે ક્યાં કંઈ કહેવાની જરૂર છે? ઘરના બધા વ્યક્તિ તને ઓળખે છે અને કઈ વસ્તુ ક્યાં પડી છે એ બધી તને ખબર છે, તો પછી મારે કહેવાની શી જરૂર છે? અને હું તને શું કરવા ભંગાર કહું? વાહ દાદા, આ મારા ડાયલોગ તમે મને પાછા આપ્યા અને એ પણ મારી જ રીતે. માની ગયા તમને? હવે તો હું અહીંયા શાંતિથી બેસું ને? ના કમાલ છે યાર, તું મને બેસવાની પણ ના પાડે છે. એટલે હવે તમે પાછી તમારી ઓરિજિનલ જગ્યાએ પાછા આવીને બેસી શકો છો. અચ્છા સારું. દાદા એક વાત પૂછું? આપ પૂછો ને. સોરી દાદા, સુવર્ણા મેડમ, રાશિ મેડમ અને દાદી ક્યાં ગયા છે? દેખાતા નથી. એ લોકો ગાયની પૂજા કરવા ગયા છે. ખબર ના પડી એમ કેમ ઊભો છે? તારે હજી કઈ પૂછવાનું બાકી છે? પણ આજે તો વાઘ બારસ છે ને. હા તો ના, એટલે વટ સાવિત્રી કે પૂનમ હોય તો ઝાડની પૂજા થાય. ભીમ અગિયારસે ભીમે ઉપવાસ કર્યા હતા એટલે આપણે ઉપવાસ કરીએ છીએ. આજે તો વાઘ બારસ છે ને, તો વાઘની પૂજા થાય, ગાયની કેમ? હું સમજાવું. આપણે વાઘ બારસને નંદી વ્રત પણ કહીએ છીએ. એમાં આપણે ગાયનો આભાર માનીએ છીએ અને એટલે જ એની પૂજા કરીએ છીએ. પણ વાઘનું શું? વાઘ શબ્દ છે ને તારા જીવાની ઉત્પત્તિ છે. એ શબ્દ વાઘ નહીં, વાઘ છે. વાઘ? કોનો વાઘ? તારો વાઘ છે ડફોટ. શાંતિથી સાંભળ. વાઘ પણ નહીં અને વાઘ પણ નહીં, આ શબ્દ છે વાક. વાક એટલે કે વાણી, અને વાણી એટલે મા શારદા. અને ગાયોમાં બધા દેવી દેવતાઓનો વાસ છે અને એટલે જ એની પૂજા કરીએ ને તો આપણને સુખ શાંતિ અને સમૃદ્ધિ મળે છે. વાહ દાદા, તમે તો જોરદાર છો, મહાન પંડિત જેવી વાત કરી. એમને તો બસ દક્ષિણા રૂપે મને મસ્ત મજાની ચા પીવડાવો. શું દાદા, તમે પણ મને જુઓ છો એટલે ચા જ યાદ આવે છે. જ્યારે જ્યારે મને ચા પીવાની ઈચ્છા થાય છે ને ત્યારે જ તું મને દેખાય છે. હવે આમ વિચારે છું, જલ્દી જા નહીં તો ચા ઉભરાઈ જશે.
હવે જાને જલ્દી નહીં તો તારી દાદી આવી જશે ને તો મને ચા પીવા તો શું જોવા પણ નહીં દે સારું સારું હું છે ને સરસ મજાની ચા બનાવીને લાવું છું એ ભગવાન આનું કઈ કરો નહીતર આ મારું મગજ ભંગાર જેવું કરી નાખશે સૌથી પહેલા ભંગારનો કોથળો બાજુએ મૂકી દો નહીતર આ તો મીતુભાઈ છે મને જૂની વસ્તુ સમજીને કોથળામાં ભરીને ભંગારમાં જઈને વેચી આવે એવો છે ભંગાર મારાથી ક્યાં બોલાઈ જાય છે કઈ જ સમજાતું નથી કે કઈ સાડી પહેરું આ સાડી મેં સત્યનારાયણની કથામાં પહેરી હતી અને આ લક્ષ્મી પૂજનમાં સારી નહીં લાગે એનો અર્થ એ કે દિવાળી તું આ ઘરમાં નહીં મનાવે કેમ આવો સવાલ પૂછ્યો તમે જો તો બારગામ જવાની તૈયારીઓ કરી રહી છે ને ક્યાં જાય છે પોરબંદર ભાવનગર કે પછી તારા મમ્મીના ઘરે જો અત્યારે હું જરાય મજાકના મૂડમાં નથી તમને ખબર છે કે મને કઈ વાતનું ટેન્શન છે લે તને વળી શેનું ટેન્શન હું લક્ષ્મી પૂજનમાં શું પહેરીશ મને કઈ જ નથી સમજાતું તમે મારી હેલ્પ કરો ને ચલો તમે મને કંઈક સજેસ્ટ તમે શું સંતાડી રહ્યા છો હું તો કઈ નહીં અચ્છા બતાવો તમારા બંને હાથ શું કામ હું મારા હાથ તને નહીં બતાવું ઠીક છે ના બતાવશો કરોડી ક્યાં અહીંયા મારા સરપ્રાઈઝ ની મજા બગાડી નાખી ને કેવી સરપ્રાઈઝ જાતે જ જોઈ લે સરપ્રાઈઝ તારા હાથમાં જ છે તો બસ આવતીકાલની પૂજામાં તું આ જ પહેરજે આ તો બહુ જ મોંઘો હશે ને અને કિંમત તારા પહેરવાથી બચશે બસ બસ વધારે હવામાં ના ઉડીશ આ તો આવતીકાલે લક્ષ્મી પૂજા છે અને સાંજે ફંક્શન પણ છે તો મને એમ થયું કે દર વખતે તું તો સાડી પહેરે છે આ વખતે કંઈક અલગ કેમ હું સાડીમાં સારી નથી લાગતી અરે મેં ક્યાં એવું કંઈ કહ્યું હું તને એમ કહું છું કે ફોર અ ચેન્જ આ વખતે સરસ ડિઝાઇનર ડ્રેસ પહેર એમાં હું સારી લાગું છું નથી લાગતું એવા પ્રશ્નો ક્યાંથી આવ્યા તો પછી તમે પણ આ વખતે કંઈક અલગ પહેરો ને ફોર અ ચેન્જ શું તો તું કઈ નહીં હું તો મજાક કરતી હતી પણ તમે મારા માટે આટલું બધું વિચાર્યું અને આટલો સરસ ડિઝાઇનર ડ્રેસ લાવ્યા એના માટે થેન્ક યુ સો મચ એ તો મોમ કહેતી હતી કે આવતીકાલે લક્ષ્મી પૂજા છે અને તું આ ઘરની લક્ષ્મી કહેવાય એટલે તને સરસ રીતે તૈયાર તો કરવી પડે ને એટલે લઈને આવ્યો છું બીજું કંઈ નથી તમે તમારા માટે કંઈ શોપિંગ કર્યું કે નહીં લે મારે શોપિંગ કરવાની શું જરૂર છે હું કંઈ પણ પહેરું ને હેન્ડસમ જ લાગું છું આ તારો ડ્રેસ લેવા ગયો ને ત્યારે બધી સેલ્સગર્લ મારી સામે જોઈ રહી હતી જો કોઈને પૂછ્યું હોત ને કે મારી સાથે ડેટ પર આવું છે તો તરત તૈયાર થઈ જા ફીલિંગ જેલસ ઈર્ષા થઈ ને મને તમારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે તમે કોઈ બીજી છોકરી સાથે ડેટ ઉપર જઈ જ ન શકો અચ્છા તો જ્યારે મમતા આવી હતી ત્યારે શું થઈ ગયું હતું અરે એ તો ભૂલ થઈ ગઈ હતી ને મારાથી ત્યારે
પણ હવે મને સમજાઈ ગયું છે અને ખાતરી પણ થઈ ગઈ છે કે મેં તમારા જીવનમાં મારી જગ્યા બનાવી લીધી છે. હવે કોઈ પણ બીજી સ્ત્રી તમારા જીવનમાં સ્થાન નહીં લઈ શકે. અચ્છા, એટલે મારા જીવનમાં તું જ એકમાત્ર સ્ત્રી છે કે જેનું મહત્વ છે. મમનો કંઈ નથી. હું હમણાં મમને તારી વાત કહું છું. જો તમને ખબર છે કે મારો કહેવાનો મતલબ એ નહોતો. હવે તમે મમ્મીને મારા વિરુદ્ધ કંઈ ખોટું ખોટું ચડાવતા નહીં. અરે સાંભળો, કાજુ કતરી સારું છે. શુભના દાદી અહીંયા નથી, એ તો એની તો રેકોર્ડ ચાલુ થઈ જાત. તમને એકલા મુખ્યા નથી અને મીઠાઈનો ડબ્બો ખુલ્યો નથી, કેમ કઈ બોલતા નથી? મને ખબર છે તમે કાજુ કતરી ખાધી છે. બોલો કઈક, મોડામાં કાજુ કતરી ભરી છે ને? તું કહેવત બોલવાનું ભૂલી ગઈ છે. મોઢામાં કાજુ કતરી ભરી છે એમ ના કહેવાય, એમ કહેવાય કે મોઢામાં મગ ભર્યા છે. બોલતા કેમ નથી? હું કહેવત નથી કરી રહી, હકીકત કહી રહી છું. બોલો, કેટલી કાજુ કતરી ખાધી છે? ના ના, મેં કાજુ કતરી ખાધી નથી. આ તો હું છે ને વરિયાળી ખાતો હતો એટલે તારી સાથે વાત નહોતો કરી શકતો. આપણા લગ્નને 53 વર્ષ થઈ ગયા છે. હું તમને બહુ સારી રીતે ઓળખું છું. તમે મને નહીં બનાવી શકો. અરે રે રે, શું થયું? કેમ મારા મેરુમાલાને ઝઘડો કરી રહ્યા છે? પૂછ તારા મેરુને, એમણે કેટલી કાજુ કતરી ખાધી છે. દાદુ, તમે તો કહેતા હતા કે લક્ષ્મી પૂજનના દિવસે જ ખાશો, તો પછી અત્યારે બોક્સ કેમ ખોલ્યું? ના, આજે તો મેં બોક્સ ખોલ્યું હતું ને ત્યાં તારા દાદી આવી ગયા. મેં કીધું ખાધું જ નથી. એક કામ કરું, આમાંથી એક કાજુ કતરીનો ટુકડો લઈ લઉં અને પછી બોક્સ બંધ કરીને મૂકી દઉં, બરાબર? આમાં તો 3 જ કાજુ કતરી છે. વિચાર કરો, એમણે કેટલી બધી કાજુ કતરી ખાધી હશે. ના ના ના, મેં કશું જ નથી ખાધું. એક મીતું ખાઈ ગયું હશે. અરે, હવે તમારે એકે કાજુ કતરી નથી ખાવાની. શુભ રાશિ લો, આમાં 3 કાજુ કતરી છે. તમે 2 જણ વહેંચી ને ખાઈ લેજો, નહીં તો આપણે આઘા પાછા થઈશું ને ત્યારે આ વાઘ કાજુ કતરી પર તરાપ મારશે. સારું છે, તમે બંને જણા આ 3 ટુકડા ખાઈ જજો અને આવતા વર્ષે 3જો ટુકડો ખાવા વાળો આ ઘરમાં આવી જવો જોઈએ. આ વાતથી તો હું સહેમત છું. ગયા વર્ષના વધેલા હતા એટલે હવે બીજા ફટાકડા નથી, એટલે હું તારો આનંદ જાળવી રાખવા માટે બીજી ચકડી નહીં આપી શકું. લો, બસ આટલી જ વાત મમ્મી. આ વાત તને નાની લાગે છે? હાસ તો મમ્મી, એમાં શું દુખી થવાનું? મને તો છે ને ખાલી આ ચકરીની ડિઝાઇન જોઈને જ આનંદ મળતો હતો, અને ડિઝાઇન જોઈને આનંદ મેળવવા માટે ને ફોડવાની જરૂર થોડી છે. બાજુમાં મારી ફ્રેન્ડ છે ને, એ ફટાકડા ફોડે છે, હું છે ને એને જોઈને આનંદ મેળવી લઈશ. પણ બેટા. બસ મમ્મી, હું છે ને મારી ફ્રેન્ડના ઘરે જાઉં છું. હા, જોયું ને તમે લોકોએ, આખો દિવસ બીજાનો જોઈને આનંદ માણવાનો. આપણે જીવીએ છીએ એટલે બિચારી કાવ્યા પણ બધું હસતે મોઢે સહન કરી લે છે. એ સહન નથી કરતી, એ સમજે છે. તમને શું ખબર પડે બધી? ખબર જ છે માંગીશું તોય નથી જ મળવાનું, એટલે સહન કરીને દુઃખી થવા કરતા હસતા મોઢે સ્વીકારી લેવું વધારે સારું. એને જ સમજણ કહેવાય જયા. પણ મારી દીકરી આ રીતે ઘૂંટાઈને જિંદગી જીવે છે ને, મારાથી નથી જોવાતું. બાકીના દિવસોમાં તો ઠીક છે, પણ
તહેવારોમાં પણ આપણે ખાલી ને ખાલી જોઈએ છીએ. જો આ કાવ્ય તો સમજી ગઈ છે, પણ તારા શબ્દો આ તહેવારોમાં પણ એવા ને એવા જ હોય છે. જયા, તું ચિંતા ના કરીશ, કાવ્યાની દિવાળી પણ પ્રકાશથી ઝળહળતી હશે. એમ કેવી રીતે કહેશો મને? આ વખતની દિવાળીમાં શું છે? જયા, આવી રીતે નિરાશ ના થવાય. કાવ્યના ફટાકડા માટે પૈસાની વ્યવસ્થા હું કરી દઈશ. આપણે એના મનગમતા ફટાકડા લઈ આવીશું. ઓહો, આજે તો તમારા મોઢામાં રામ વસ્યો હોય એવું લાગે છે, એટલે તમને કાવ્યાનું પણ કંઈક દેખાયું. બાકી અત્યાર સુધી તો તમારી દુનિયા રાશિ સુધી જ સીમિત હતી, એટલે તમે કંઈ જોઈ જ નહોતા શકતા બીજું. જયા, તું ફરીથી આ જ બધું બોલે છે? અરે, આટલા સરસ તહેવારના દિવસો છે તો આપણે આનંદથી રહીએ ને. કારણ કે મારી દીકરી છે એટલે મને તો પેટમાં પડે ને, એટલે કહું છું. એટલે સ્વાભાવિક છે કે તમને દુઃખ ના થાય. તમારી રાશિના ત્યાં તો આખા શહેરની જાઓ જલાલી ભેગી કરીએ ને, એકલી એના ત્યાં હશે. કાવ્યા પણ મારી જ દીકરી છે અને એની બધી ઈચ્છાઓ પૂરી કરવા માટે હું મારાથી બનતા બધા જ પ્રયત્નો કરીશ. એ તો સમય જ બતાવશે. વાહ દાદુ વાહ, સાચે તમે તો મજા કરાવી દીધી હે ને. અરે ભાઈ, મેં તો ખાલી મારી ભાષામાં તમને આ બધી વાત કરી. આ જ વાત જો માયાભાઈ આહિર કરે ને, તો જલસો જલસો પડી જાય. માયાભાઈની વાત જ અલગ છે, રાત પતે પણ એમની વાત ન પતે. હા હા, માયાભાઈની વાણીમાં તો સાક્ષાત શારદા છે. કેટલા દિવસથી આપણે એમનો ડાયરો નથી સાંભળ્યો. અરે દાદુ, એ કે અમને કહેવા આવવાના છે. ના કેમ આવે, તમારી ઈચ્છા હશે તો આવશે જ. સચ્ચે દાદુ? હા, આવતીકાલે એટલે કે ધનતેરસના દિવસે માયાભાઈ આપણા ઘરે આવવાના જ છે. શું વાત કરો છો? હા, શું છે કે મારે તમને બધાને સરપ્રાઈઝ આપવી હતી. મારાથી રહેવાયું નહીં એટલે કહેવાઈ ગયું. કદાચ મોમ આવી ગયું. હા, હું જોઉં છું. ભાભીએ છે ને બધાને માટે સામાન લઈ આવવાનું કહ્યું હતું, એટલે આટલી બધી બેગ્સ થઈ ગઈ. બટ યુ ડોન્ટ વરી, હું હમણાં રૂમમાં જઈને બધી બેગ ચેક કરીને દરેકના ડ્રેસીસ બાયફોર્કેટ કરી નાખીશ. વાંધો નહીં. મમ્મી ક્યાં છે? ભાભી આવતા જ હશે. અચ્છા બેટા, આવતીકાલની બધી તૈયારીઓ થઈ ગઈ છે ને? હા પપ્પા, લગભગ બધી તૈયારી થઈ ગઈ છે. લક્ષ્મી પૂજનનો સામાન આવી ગયો છે, મીઠાઈના બોક્સ આવી ગયા છે. યસ, હું તો દિવાળી માટે અત્યારથી જ બહુ એક્સાઇટેડ છું. હું પણ. મારી દીકરીની પહેલી દિવાળી જો છે. હા બસ, અને દિવાળી અને બેસતું વર્ષ તો રાશિ પર આવીને જ પૂરું થઈ જાય છે. સુવર્ણા, તું રાશિ સાથે સાથે શુભના પણ વખાણ કરવાનું રાખ. શરીર અલગ છે પણ મન તો એક જ છે ને.